રાજકોટ ફોટોગ્રાફર એસોસિએશન આગામી તારીખ 14 સપ્ટેમ્બરના રોજ એક ભવ્ય ફોટોશોપ અને એઆઈ પર વર્કશોપનું આયોજન કરી રહી છે. આ વર્કશોપના ટ્યુટર છે મિસ્ટર કે ગણેશ, કે જેઓ નાગપુરના ખ્યાતનામ ટ્રેનર છે અને છેલ્લા 18 વર્ષથી અડોબ સર્ટિફાઈડ ટ્રેનર તરીકે ખ્યાતિ ધરાવે છે. તેમના કોર્સની ત્યાંની ફીસ આશરે 35 થી 40 હજાર રૂપિયા છે. આવા ટ્રેનર આપણે ત્યાં આવી રહ્યા છે તો આ વર્કશોપનો લાભ આપણે જરૂર લેવો જોઈએ. તો જે લોકો રસ ધરાવતા હોય એ લોકોએ વહેલી તકે આમાં રજીસ્ટ્રેશન કરાવી લેવું. આ વિડીયોની સાથે આપને એક લિંક આપવામાં આવી રહી છે. આ લિંક દ્વારા આપ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકશો, જેમાં જુદી જુદી 2 પ્રકારની ટિકિટ્સ છે. જે લોકો રાજકોટ ફોટોગ્રાફર એસોસિએશનના મેમ્બર્સ છે એમના માટેની ફીસ રહેશે 320 રૂપિયા, અને જે લોકો એસોસિએશનના મેમ્બર નથી પણ અન્ય કોઈ પણ જગ્યાએ મેમ્બર છે અને ફોટોગ્રાફીનો બિઝનેસ ધરાવે છે એમની ફીસ છે 520 રૂપિયા. આ આયોજન માટે સંસ્થાને આશરે પર હેડ 550 રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. તો નહીં નફો નહીં નુકસાનના ધોરણે જ્યારે આ આયોજન થઈ રહ્યું છે તો અમારી એવી ઈચ્છા છે કે સમગ્ર સૌરાષ્ટ્રના ફોટોગ્રાફર કે જે ખરેખર ફોટોશોપમાં એડવાન્સ લેવલનું નોલેજ ઈચ્છતા હોય અને પોતે પણ એક લેવલનું નોલેજ ધરાવતા હોય તો આવી વ્યક્તિઓએ આ ટાઈપના વર્કશોપનો લાભ જરૂર લેવો જોઈએ. તો વહેલી તકે આપનું રજીસ્ટ્રેશન કરાવો, કારણ કે માત્ર 300 સીટ્સ જ આમાં અવેલેબલ છે કે જેનું આપણે વ્યવસ્થા ત્યાં થઈ શકે એમ છે. તો જે લોકો રજીસ્ટ્રેશન કરાવવા માંગતા હોય એ લોકો વહેલા તે પહેલાના ધોરણે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી લે. હા, રજીસ્ટ્રેશન કર્યા બાદ જ્યારે આપ ફીસ ભરશો તો આપને એક ટિકિટ મળશે જેમાં એક QR કોડ આપેલો છે. આપ જ્યારે ત્યાં પ્રવેશ લેવા આવો ત્યારે આ QR કોડ બતાવવો જરૂરી છે, જેના ઉપરથી જ આપને હોલમાં પ્રવેશ મળશે અને ત્યાં ફૂડ કૂપન પણ આપને આપવામાં આવશે, જેમાં આપને સવારે ચા, બપોરે લંચ અને સાંજની ટી પણ આપને ઓફર કરવામાં આવશે. થેન્ક યુ વેરી મચ.